વેલકમ ટુ ઇટ્સ કિચન। તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉત્તરાયણ સ્પેશિયલ અને શિયાળામાં ખાવાની બહુ જ મજા આવે એવી તલની ચીક્કીની રેસિપી। એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું, અમુક ટિપ્સ સાથે બનાવીશું એટલે આપણી ચીક્કી એકદમ પરફેક્ટ બને। તો આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। તો તેના માટે મેં અહીંયા 125 ગ્રામ ગોળ, આ આપણો કોલ્હાપુરી ગોળ છે, અને 125 ગ્રામ સફેદ તલ લીધા છે। તો સૌપ્રથમ આપણે તલને શેકી લેવાના છે। તો અહીંયા પેન ગરમ થાય થોડુંક એટલે આપણે તલને શેકી લેવાના છે। તલને શેકાતા સહેજ પણ બહુ વાર લાગતી નથી, એટલે આપણે એને ચલાવતા રહેવાનું છે અને એને શેકી લેવાના છે। તલ થોડા કરકરા થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે। આપણે લો ફ્લેમ પર જ શેકવાનું, હાઈ ફ્લેમ પર તલ આપણા દાજી જશે, એટલે લો ફ્લેમ પર કરકરા થાય ત્યાં સુધી શેકી લેવાના છે અને સતત હલાવતા રહેવાનું છે। જો તમે પહેલી વાર બનાવતા હોય તો તમે ઓછા માપ સાથે જ આ ચીક્કી બનાવજો। 125 ગ્રામ અથવા તો 100 ગ્રામ પરફેક્ટ છે। હવે હું તમને જણાવું કે આપણો તલ શેકાઈ ગયો છે। જો તલ શેકાઈ જાય ત્યારે આવી રીતે તલ એકદમ મેશ થઈ જાય છે પ્રોપર। તો હવે આપણા તલ શેકાઈ ગયા છે। ગેસ બંધ કરીને આપણે એને એક વાસણમાં કાઢી લેવાના છે। તલ શેકાઈ ગયા બાદ આપણે આપણા ગોળનો પાયો રેડી કરી લેવાનો છે। આપણો આ કોલ્હાપુરી ગોળ છે, આ તમને કોઈ પણ જનરલ સ્ટોરમાં મળી જશે। તો હવે આપણે એનો પાયો રેડી કરવાનો છે, પણ તેની પહેલાં આ બહુ જ અગત્યનું છે કે તમારે આવી રીતે કોઈ પ્લાસ્ટિકની કોથળી હોય એની ઉપર થોડું ઘી લગાવી દેવાનું, કેમ કે આપણે ચીક્કી આના ઉપર પાથરવાની છે ને આના પર જ વણવાની છે, કેમ કે પછી આપણને આ ટાઈમ નહીં મળે, એટલે પહેલેથી જ આ બધી તૈયારી કરી રાખવાની। અને આવી રીતે વાટકી પર પણ થોડું ઘી લગાવી લેવાનું, અને આપણું જે વેલણ છે, તમારી પાસે આવું જે ભાખરીનું વેલણ હોય એના પર લગાવી લેવાનું। આ વેલણથી પરફેક્ટ વણાય છે, એટલે આ વસ્તુ પહેલેથી તૈયાર કરી રાખી દેવાનું। હવે આપણે ગોળનો પાયો રેડી કરતાં પહેલાં 1 ચમચી જેટલું ઘી ગરમ કરી લેવાનું છે। પેનમાં ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર આપણો જે ગોળ છે એ એડ કરી દેવાનો છે। ઘી લગાવવાથી ચીક્કીમાં શાઇન આવે છે અને સાથે સાથે ચીક્કી થોડી સોફ્ટ પણ રહે છે, બહુ વધારે પડતી ક્રિસ્પી નથી થતી। હવે આપણે આ ગોળને બરાબર મેલ્ટ કરી લેવાનો છે। ગોળ જ્યારે આપણે પાયો રેડી કરતા હોઈએ ત્યારે એને સતત ધીમે ધીમે હલાવતા રહેવાનું છે, અને ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે। હાઈ ફ્લેમ પર આપણો ગોળ વધારે પડતો શેકાઈ જશે અને પાયો વધારે પડતો થઈ જશે, એટલે લો ફ્લેમ પર જ આપણે પાયો રેડી કરવાનો છે। તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ મેલ્ટ થઈ ગયો છે, અને એને ધીમે ધીમે સતત હલાવતા જ રહેવાનું છે। 3 મિનિટ બાદ ગોળને આપણે પાયો ચેક કરી લઈએ। તો તેના માટે અહીંયા એક વાસણમાં થોડું પાણી લેવાનું છે, અને આ વાસણની અંદર ગોળના ટીપા એડ કરી દેવાના છે, અને એને 30 સેકન્ડ સુધી રવા દેવાનું છે, ઠંડુ થાય ત્યાં સુધી। પછી આપણે ચેક કરીશું કે આપણો જે ગોળ છે એ કાચની જેમ અથવા તો ચીક્કી જેમ આપણે તોડી એવી રીતે તૂટે છે, અથવા તો એ લાંબુ થાય છે। તો હજી આપણો પાયો રેડી નથી થયો, આપણો ગોળ તૂટતો નથી, આપણો ગોળ લાંબો થાય છે, એટલે એને ફરી એની અંદર એડ કરીને પાયો રેડી કરી ફરી 2 મિનિટ બાદ આપણે પાછું ચેક કરી લેવાનું છે કે આપણો ગોળ ક્રિસ્ટલની જેમ અથવા તો ચીક્કી જેવી રીતે કટ થાય તૂટે એની જેમ તૂટે છે કે નહીં। તો હવે તમે જોઈ શકો છો આપણો ગોળ એવી રીતે તૂટી જાય છે, એટલે આપણો પાયો એકદમ રેડી છે। આ સ્ટેજ ઉપર આપણે 1 ચપટી જેટલો બેકિંગ સોડા યુઝ કરવાનો છે। બેકિંગ સોડા, સોડા ખાર આવે છે એ નહીં, આપણે બેકિંગ સોડા જે બ્રેડ કે એવું બનાવતી વખતે યુઝ કરતા હોય તે યુઝ કરવાનો છે। આનાથી આપણી ચીક્કી વધારે પડતી ક્રિસ્પી અથવા તો જે દાંતે ચોટે છે એવી નહીં થાય, એકદમ બહુ ક્રિસ્પી પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં, એવી માપસરની થશે, અને દાંતે ચીક્કી ચોટશે નહીં। આ એક ટિપ્સ છે ને આ એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આને પરફેક્ટ બનાવવા માટે। હવે આ સ્ટેજ પર તલ એડ કરીને ફટાફટ તમારે મિક્સ કરી લેવાનું છે। જો સહેજ પણ વાર લગાડશો તો ચીક્કી પરફેક્ટલી નહીં બને, એટલે એને પ્રોપર મિક્સ કરીને આપણે જે પ્લાસ્ટિક પાથર્યું હતું એના પર એડ કરી દેવાનું, અને આવી રીતે વાટકીની મદદથી એને
હળવું પ્રેસ કરી દેવાનું. આટલું પ્રેસ થઈ જાય, સેટ થઈ જાય, ત્યારબાદ આપણે વેલણની મદદથી, તો ચીક્કી તમારે હળવા હાથે જ વણવાની છે. જો વધારે પડતું પ્રેસ થઈ જાય ને એવું ચીક્કું તૂટવા જેવું લાગે તો ગભરાવાની જરૂર નથી. એને ફરી તમારે સેટ કરીને ફરી એને તમે પ્રોપર વણી શકો જ્યાં સુધી ચીક્કી ગરમ છે ત્યાં સુધી. અને એકદમ ગરમા ગરમ પ્રોપર હળવા હાથે વણી લેવાની, ચારે બાજુથી સેટ કરતું જવાનું અને આવી રીતે હળવા હાથે વણી લેવાની છે. અને એકદમ પતલી વણાશે જ્યાં સુધી ચીક્કી ગરમ હશે ત્યાં સુધી. અને આવી રીતે ચારે બાજુથી હું સેટ કરી લઈશ અને એને પ્રોપર વણી લેવાની છે. ઘી લગાવવાથી આપણે પ્રોપર વણી શકાય અને એ બિલકુલ ચીપકતી નથી. તો હવે મેં વણી લીધી છે ચીક્કીને અને હવે ગરમ હોય ત્યાં સુધીમાં જ આપણે ચીક્કીના શેપ આપી દેવાના છે હળવા હાથે. એને ઉપરથી થોડાક કટ આપી દો એટલે પ્રોપર કટ જ્યારે સુકાઈ જાય ત્યારે એની જાતે જ આસાનીથી તૂટી જાય છે. એટલે આવી રીતે હળવા હાથે એને કટ આપી દેવાના જે શેપમાં તમારે બનાવી હોય, ટ્રાયંગલ, રેક્ટેંગલ કે સ્ક્વેર, તમને જે શેપમાં કટ કરવા હોય એવી રીતે. તો આવી રીતે હળવા હાથે એને પણ આપણે પ્રોપર શેપ આપી દઈશું. હલકી ગરમ હોય ત્યારે જ કરી લેવાનું એટલે શેપ આપી શકાય. જો ઠરી જશે તો એ બિલકુલ નહીં થાય. તો હવે તમે જોઈ શકો છો હું ચીક્કીને પ્રોપર મેં શેપ આપી દીધો છે અને આપણે એને 1 કલાક સુધી ઠંડી થવા દેવાની, જેથી કરીને એ ઠંડી થયા બાદ એકદમ આસાનીથી કટ થઈ જાય, એકદમ પીસીસ પ્રોપર થઈ જાય. આપણે પહેલાં આટલા માટે જ કટ આપવાનો કેમ કે પછીથી જો ચીક્કીને તોડવી હોય તો એ પ્રોપર નહીં તૂટે. અત્યારે પ્રોપર એના શેપમાં, એક સ્ક્વેર શેપમાં જે આપણે આપ્યો છે એ પ્રોપર તૂટી જાય. તો હવે તમે જોઈ શકો છો મેં આપણી ચીક્કીને બધા પીસીસ અલગ કરી દીધા છે. એકદમ પ્રોપર, એકદમ મસ્ત શેપમાં બની છે. એકદમ મસ્ત શેપ આપી દીધો છે અને એકદમ મસ્ત લાગે છે. મોઢામાં પાણી આવી ગયું, ખાવાનું મન થઈ ગયું અને એકદમ ક્રિસ્પી છે. એવું નહીં કે તમારી દાંતે ચોટશે કે તોડવામાં વધારે પડતું પ્રેસ કરવું પડશે. એકદમ હળવા હાથે પણ એ તૂટી જાય છે અને ક્રિસ્પી પણ એવી બની છે. તો એકદમ પ્રોપર પરફેક્ટ ચીક્કીની રેસિપી મેં તમારી સાથે શેર કરી. જો વિડીયો ગમ્યો હોય, રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો,